जय भारत विद्यार्थी मित्रों, आज આપણે ચેપ્ટર 8 ત્રિકોણમિતિનો પરિચયમાં આપણે જોવાના છે ટોપિક કાટકોણના ત્રિકોણમિતીય ગુણોત્તર। ચાલો થોડાક સૂત્ર જોઈ લે, પછી આપણે સ્વાધ્યાય પર જઈશું। ચાલો હવે કાટકોણના ત્રિકોણમિતીય ગુણોત્તર, આપણે ત્રિકોણમિતીય ગુણોત્તર જોયા હતા બરાબર। સાઇન બરાબર સાઇન થીટા આપણે જોયો હતો, એટલે સામેની બાજુ ભાગ્યા કર્ણ, કોસ થીટા માટે પાસેની બાજુ ભાગ્યા કર્ણ બરાબર। ટેન થીટા માટે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, એટલે સાઇન ભાગ્યા કોસ। એવી રીતના આનું વ્યસ્ત કોટ બરાબર ને, કોટ એ ટેનનું વ્યસ્ત। સેક તો કર્ણ ભાગ્યા પાસેની બાજુ ને કોસેક કર્ણ ભાગ્યા સામેની બાજુ બરાબર। તો અહીં શું છે, કાટકોણના ત્રિકોણમિતીય ગુણોત્તર, એટલે સાઇન 90 અંશ માઇનસ એ તો શું થાય, 90 માઇનસ એ તો કોસ એ બરાબર। એવી રીતના કોસ 90 અંશ માઇનસ એ બરાબર સાઇન એ। એવી રીતના ટેન 90 અંશ માઇનસ એ તો કોટ એ, ને કોટ 90 અંશ માઇનસ એ હોય તો શું થાય, તેનું ટેન એ। સેક 90 માઇનસ એ એટલે કોસેક એ, ને કોસેક 90 અંશ માઇનસ એ બરાબર સેક એ। ખ્યાલ આવી ગયો? એટલે કે સાઇનનું 90 માઇનસ એ હોય તો કોસ થાય ને કોસનું સાઇન થાય, ટેનનું કોટ ને કોટનું ટેન, ને સેકનું કોસેક ને કોસેકનું સેક। હવે આપણે સ્વાધ્યાય જોઈએ એટલે તમને વ્યવસ્થિત ખ્યાલ આવશે બરાબર। સ્વાધ્યાય 8.3નો આપણે પહેલો દાખલો જોઈએ। કિંમત શોધો સાઇન 80 અંશ ભાગ્યા કોસ 72। હવે તમે જરૂર નથી, તમે બેમાંથી કોઈને પણ એકને 90 અંશમાં ખૂણામાં ફેરવી શકો છો બરાબર। આપણે જેને ફેરવવું હોય તે તમે ફેરવી શકો છો। હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પહેલો દાખલો છે સાઇન 80 અંશ ભાગ્યા કોસ 72। ચાલો જોઈએ। તો અહીંયા તમને હું મોટી સંખ્યાને ફેરવું પહેલાં બરાબર। નાનીને ટાઈમ રાખે તો કંઈ નહીં, અથવા નાનીને ફેરવે તો પણ કંઈ નહીં બરાબર। તમારે જેમ કરવું હોય તેમ તમે આપણને યોગ્ય લાગે તેમ આપણે કરી શકીએ છીએ બરાબર। ચાલો સાઇન 18 અંશ, હવે આને કોસને સાઇનમાં, તો જો સાઇનમાં ફેરવીએ, કોસને જો સાઇનમાં ફેરવીએ તો શું લખવા પડે, સાઇન 90 એ એટલે 72 અંશ બરાબર। તમારે આને ફેરવવું હોય તો કંઈ નહીં, તો અહીં હું લખવાનું કોસ 90 માઇનસ 18 બરાબર। એટલે આ પ્રમાણે લખ્યું, આ કેવી રીતના લખાયું ખબર પડી, બરાબર કોસ એ, આના બરાબર કોસ એ, એટલે કોસ એ બરાબર શું લખી શકાય, સાઇન 90 માઇનસ એ, એટલે કોસ એ કોણ છે 72, એટલે સાઇન 90 માઇનસ 72, એટલે અહીંયા લખીએ, એટલે સાઇન 18 અંશ। ચાલો સાઇન 90માંથી 72 જાય એટલે 18 અંશ, આ ના નીકળી ગયા એટલે આપણો આન્સર આવ્યો 1, એટલે આની કિંમત કેટલી આવી 1 બરાબર। ચાલો બીજો એક્ઝામ્પલ જોઈએ। હવે આપણે બીજો એક્ઝામ્પલ છે તે tan 26 અંશ ભાગ્યા કોસ 64 અંશ બરાબર। તો હવે જો તમે બંનેને કોઈ પણને તમે ફેરવી શકો છો 90 ડિગ્રીમાં ફેરવીને। ધારો કે આપણે હવે tan લીધા, તો આપણે અહીંયા આપણે જાણીએ જ છીએ બરાબર ને કે tan એ બરાબર શું લખી શકાય, કોટ 90 માઇનસ એ। આપણું સૂત્ર આવેલું જો તમે tan એ હોય તો કોટ 90 માઇનસ એ બરાબર। એટલે અહીંયા ઉપયોગ કરીશ, અથવા આપણે લખવું હોય તો આપણે જાણીએ છીએ, લખવું હોય તો બી લખી શકીએ કે આપણે જાણીએ છીએ કે શું જાણીએ છીએ કે અહીં લખવું હોય તો લખી શકીએ કે tan એ બરાબર કોટ 90 માઇનસ એ બરાબર। એવી રીતના અહીંયા એટલે આપણે આ લખવું હોય તો બરાબર ટેનને લખવું હોય તો કોટ 90 માઇનસ એ એટલે 26 અંશ છેદમાં કોટ 64 અંશ બરાબર। ચાલો એટલે કોટ 90 માઇનસ 26 કાઢીએ એટલે 90માંથી જો 26 જઈએ તો કોટ 64 છેદમાં કોટ 64, એટલે આના કેન્સલ, એટલે આની વેલ્યુ પણ કેટલી આવી 1। ખ્યાલ આવી ગયો? હવે આપણે અહીંયા જોઈએ ત્રીજો દાખલો, કોસ 48 અંશ માઇનસ સાઇન 42 અંશ બરાબર। બેમાંથી કોઈને બી એકને ફેરવી કાઢવાનું આપણે 90 વાળું, એને સાથે 90 હાથના જે સૂત્ર મેળ કાઢ। ચાલો કોસ એટલે આપણે શું લખી શકીએ, સાઇન 90 અંશ માઇનસ એ એટલે 48 અંશ, ને સાઇન એમ જ રહેવા દે એકને બરાબર। એટલે સાઇન 90માંથી 48 જાય તો કેટલા રહે 42 અંશ, ને ઓલરેડી માઇનસ સાઇન 42 અંશ, એટલે આમાંથી આ જાય તો કેટલા રહે, આન્સર 0।
ખ્યાલ આવી ગયો? એટલે આ રીતે આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. ચાલો આગળ જોઈએ. હવે ચોથો દાખલો છે કોસેક 31 માઇનસ સેક 59. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો આપણે કોઈને બી ફેરવી શકીએ, પણ હંમેશા આપણે જે મોટો હોય તેને આપણે પહેલાં ફેરવીએ. બરાબર. એટલે કોસેક 31 આને પણ ફેરવી શકાય. બરાબર. ચાલો સેક એટલે તમને ખબર છે સેક એ બરાબર કોસેક 90 માઇનસ એ. બરાબર. એટલે કોસેક 90 માઇનસ એ કેટલા છે આપણી પાસે? એ 59. બરાબર. એટલે કોસેક 31 માઇનસ કોસેક 90માંથી 59 જાય એટલે 31. એટલે આમાંથી આ જાય એટલે કેટલા? 0. બરાબર. એક્સરસાઇઝ 3 જો 2a એ લઘુકોણનું માપ હોય તથા tan 2a માઇનસ cot a માઇનસ 18 હોય તો એની કિંમત શોધો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણને 2a લઘુકોણ છે. બરાબર ને? એક સૂત્ર આપ્યું છે કે tan 2a બરાબર cot a માઇનસ 18. બરાબર. કારણ કે આપણે કેવી રીતના લખી શકીએ? કારણ કે tan a બરાબર તો શું થાય? બરાબર ને? એટલે આપણે લઈ. બરાબર. આ આપણને આપેલ છે. હવે આપણે લખવું હોય તો tan a બરાબર cot 90 માઇનસ a. આના પ્રમાણે આપણે લખી શકીએ કે cot 90 માઇનસ 2a. કેમ 2a લખ્યા? કારણ કે a કેટલા છે? અહીં 2a. અહીંયા a છે તો અહીંયા a છે. બરાબર. એટલે cot 90 માઇનસ 2a બરાબર cot a માઇનસ 18. આના પ્રમાણે આપણે લખી શકીએ. બરાબર. હવે કોટ આ બાજુ છે ને કોટ આ બાજુ છે તો નીકળી જશે કેવી રીતના? કારણ કે એટલે આપણે લખવું હોય આ રીતના લખી શકીએ 90 માઇનસ 2a બરાબર a માઇનસ 18. ગુણાકારમાં નથી બંધો. આપણે આગળ બી સત્યમાં કે કોટ સાઇન એ તો બંધો ગુણાકારમાં નથી, એટલે ગુણાકારમાં નથી. બરાબર ને? પણ અહીં કન્ડિશન આપેલ છે કારણ કે શું લખેલ છે? 2a એ લઘુકોણ છે. 2a એ શું છે? લઘુકોણ છે. માટે કોટે નીકળી જશે. ચાલો હવે 90 આ જે રકમ છે તેને આ બાજુ લાવીએ એટલે 18 ને આ 2a ને આ બાજુ લઈ જાય એટલે 2a. બરાબર. તો આ થયા 108 બરાબર 3a. બરાબર. માટે a બરાબર 108 ભાગ્યા 3. માટે a બરાબર કેટલા થવાના? 36. એટલે આપણે એની કિંમત શોધી શકીએ. a બરાબર 36. એક્સરસાઇઝ 5 જેવી રીતના આપણે 4 કઈ રીતે એ રીતના આપણે 5 પણ કરી શકીએ છીએ. 3 કર્યું તે રીતના સેમ દાખલો છે. બરાબર. હમણાં આગળ જોયો હતી કે જો ત્યાં 2a બરાબર લઘુકોણ હતો, અહીંયા 4a બરાબર લઘુકોણનું માપ છે ને આપણને આ વેલ્યુ આપેલી છે કન્ડિશન હોય તો એની કિંમત શોધો. ચાલો આપણને જે આપેલો છે તે પહેલાં લખી દઈએ. sec 4a બરાબર cosec a માઇનસ 20. હવે આપણે કોસેક ને સેક હાથના સંબંધ તો સેક લખવું હોય તો આપણે લખી શકીએ કોસેક 90 માઇનસ 4a. આ તો જેમ છે તેમ લખીએ કોસેક a માઇનસ 20. કારણ શું? કારણ કે સેક a બરાબર કોસેક 90 માઇનસ a. ખ્યાલ આવી ગયો? ચાલો હવે કોસેક બંને બાજુ છે. બરાબર. એટલે આપણે શું લખી શકીએ? કેમ લખી શકીએ? 4a બરાબર a માઇનસ 20. એટલે બીજું બી આપણે કારણ કે 4a શું છે? લઘુકોણનું માપ છે. બરાબર. સેમ એ થયું. આપણે આગળ કર્યું તે પ્રમાણે વેલ્યુને એક સાઈડ લઈ લે. અહીંયા પ્લસ 20 ને a પ્લસ 5a એટલે 110 બરાબર 6a. આ 4a બરાબર આ સાઈડ લાવે એટલે આ 5a. એટલે a બરાબર 110 ભાગ્યા 5.
એટલે એ બરાબર આપણા એવા 110/5 કરીએ તો 22 અંશ। 7મો દાખલો sin 67 અંશ પ્લસ cos 75 અંશને 0 અને 45 અંશ વચ્ચેના માપવાળા ખૂણાના ત્રિકોણમિતીય ગુણોત્તર તરીકે દર્શાવો। બરાબર, આપણે જે આ ખૂણો આપેલો છે 67 અંશ ને 75 અંશ, એને કેટલામાં ફેરવવાનો છે આપણે? 0 થી 45 વચ્ચેના ખૂણામાં। બરાબર, હવે વિદ્યાર્થી મિત્રો આપણને પહેલાં શું આપ્યું છે તે લખીએ। sin 67 અંશ ને cos 75 અંશ। હવે જોજો આ કેવી રીતના આપણે લખીશું, તો અહીંયા sin 90 - 23 અંશ લખવું હોય તો લખાય ને અહીંયા cos 90 - 15 અંશ। બરાબર, 90માંથી 23 જાય તો 67 અંશ ને 90 અંશમાંથી 15 અંશ જાય તો 75 અંશ। બરાબર, સરખું જ છે। ચાલો હવે જોજો 90માંથી 23 અંશ, બરાબર, તો હવે આ જે ડાયરેક્ટ આખું ફોર્મ્યુલા છે sin 90 - 8 તો શું લખાય? cos a એટલે 23 અંશ ને આ જે ફોર્મ્યુલા cos 90 - 8 એટલે પ્લસ sin 15 અંશ। બરાબર, એટલે આવી ગયા ત્રિકોણમિતીય ગુણોત્તરને આપણો ખૂણો કેટલાની વચ્ચે આવ્યો? 0 અને 45ની વચ્ચે। આ કેવી રીતના થયું? કારણ કે sin a બરાબર cos 90, cos આપણે લખવું હોય તો cos 90 - a એટલે આ 90 - a આના માટે। બરાબર, તો આ sin એ લખી શકાય ને cos એ લખવું હોય તો આપણે શું લખી શકીએ? આ ધીસ। બરાબર, sin 90 - a। બરાબર, આ રીતના આને આપણે જો sin 15 એટલે cos 90 - 15। બરાબર ને, sin 23 અંશ તો cos 23 અંશ તો sin 90 - 23 અંશ। બરાબર, એ રીતના આપણે લખી શકીએ। ચાલો એક ઉદાહરણ જોઈએ। આપણે ઉદાહરણ પહેલાં આની સાથે લઈ લે એટલે પહેલાં 11માં જોઈ લે। બરાબર, 11મું ઉદાહરણ આપણને શું કહે છે? અહીંયા આપેલું છે cot 85 અંશ પ્લસ cot 75 અંશને સેમ 0 અને 45 અંશ વચ્ચેના માપવાળા ખૂણાના ત્રિકોણમિતીય ગુણોત્તર તરીકે દર્શાવો। બરાબર, ઉદાહરણ પર સેમ જ છે, જોઈ લે એટલે તમને વધારે ખ્યાલ આવશે। બરાબર, ચાલો આપણને શું આપેલું છે? cot 85 અંશ ને cos 75 અંશ। બરાબર, એટલે આને આપણે લખવું હોય તો લખી શકાય cot 90 - 5 અંશ એટલે 85 અંશ આવી ગયા ને, પ્લસ cos 90 એટલે આને cos જ રડવાનું, પણ આને સંખ્યા 90 હાથના લખવી હોય તો 90 - 15 અંશ એટલે આપણે આને શું લખી શકીએ? cot 90 - a એટલે tan a એટલે 5 અંશ ને cos હાથના sin એટલે sin 15 અંશ। ખ્યાલ આવી ગયો? હવે આપણે જોઈએ ઉદાહરણ 9। કિંમત શોધવાની છે। tan 65 અંશ ને cot 25 અંશ। બરાબર, હવે તમે એમાંથી કોઈ પણ ને ફેરવી શકો છો 90વાળા સૂત્ર હાથના આપણે। બરાબર, તો અહીં આપણે ધારો કે આપણે 10ને એમ જ રવા દીધા, tan 65 અંશ ને આને ફેરવ્યું cot એટલે cot 90 - cot a બરાબર આપણે શું લખી શકીએ? tan 90 - a એટલે 25 અંશ। બરાબર, એટલે cot 65 અંશ 90માંથી 25 જાય તો કેટલા રહી ગયા? 65 અંશ। એટલે આને આ કેન્સલ એટલે આપણી વેલ્યુ 1। આ રીતે તમે એક્ઝામ્પલ ગણી શકો છો। જો તમને કાટકોણના ત્રિકોણમિતીય ગુણોત્તરના સૂત્રો મળ્યો હોય તો તમે કોઈ પણ દાખલા એના કરી શકો છો।